નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। આજે છે 15મી સપ્ટેમ્બર, આજે છે એન્જિનિયર દિવસ। આ ઉપરાંત પણ બીજા એક બે અગત્યના દિવસો છે જે બધા આપણે ચર્ચા કરશું। એની સાથે સાથે આપણે આજના તમામ અગત્યના કરંટ અફેર છે એની પણ આપણે ચર્ચા કરશું। પણ શરૂ કરીએ પહેલા તમને જણાવી દઉં કે તમે આપણી હાર્દિક સર એકેડમીની એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાંથી તમે આપણા કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો। કરંટ અફેરની ઈ બુક્સ છે એ તમે મેળવી શકો છો। ફોનથી રીડ કરી શકાય એવા ફોન્ટમાં ડિઝાઇન કરેલી હોય છે। આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપી શકશો, એ બધું જ એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે, બરાબર। અને બાકી એક નવું ફીચર શરૂ કર્યું છે વર્તમાન પત્રિકાનું। તો એ વર્તમાન પત્રિકા છે આ ટાઈપની રહેશે, માત્ર 2 જ પેજની અંદર છે, બરાબર। તમે આગળ પાછળ પ્રિન્ટ કરાવો તો એક જ પેજમાં એક દિવસના કરંટ અફેર છે એ કવર થઈ જાય, એ રીતનું આપણે વર્તમાન પત્રિકા ડિઝાઇન કરીએ છીએ। તો એ વર્તમાન પત્રિકાઓ અત્યાર માટે ફ્રીમાં છે। તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓટીપી વેરિફિકેશન કરશો એટલે સાઇડ બારમાં ફ્રી મટીરિયલનો ઓપ્શન જોવા મળશે। એ ફ્રી મટીરિયલના ઓપ્શનમાંથી છે તમે આપણી વર્તમાન પત્રિકાઓ છે, બરાબર, એ ત્યાં એનું અલગથી ફોલ્ડર દેખાશે, ત્યાંથી તમે મેળવી શકો છો। 11 સપ્ટેમ્બરથી આપણે આની શરૂઆત કરી છે અને આવનારા દિવસોમાં ડેઈલી પબ્લિશ કરતા રહેશું, બરાબર। આગળ જતા પેઇડ પણ થઈ શકે છે, પરંતુ અત્યાર માટે દરેક માટે ફ્રીમાં છે, તો તમે એ ડાઉનલોડ કરીને રીડ કરી શકો છો અથવા તેની પ્રિન્ટ આઉટ લઈ શકો છો। શરૂ કરતા પહેલા બે પ્રશ્ન તમને પૂછીશ। બે પ્રશ્ન એવા છે કે રાષ્ટ્રીય વન શહીદ દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી અને બંગસ વેલી ફેસ્ટિવલનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે। તો બે ક્વેશ્ચન છે એ તમારા માટે છે। ક્વેશ્ચનનો આન્સર છે એ કોમેન્ટ બોક્સની અંદર તમારે લખવાનો છે। તો શરૂ કરી દઈએ હવે આપણો આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશમાં ડેનિયલ નામનું એક વાવાઝોડું આવેલું છે? તો ડેનિયલ નામનું વાવાઝોડું આવ્યું છે અને જે દેશની અંદર આ વાવાઝોડું આવ્યું છે એ દેશનું નામ છે લિબિયા। બહુ ભારે નુકસાની થઈ છે આને, તો એના કારણે આ વાવાઝોડું અત્યારે ખૂબ ન્યૂઝની અંદર છે। વાવાઝોડું એટલું ભયાનક હતું કે 5,300 લોકોના તો ત્યાં મૃત્યુ થઈ ગયા અને 10,000થી વધુ લોકો છે હજી લાપતા છે। ઓકે, આપણે ગુજરાતમાં પણ બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું, પણ એનું નામ છે બાંગ્લાદેશે આપ્યું હતું। તો એ વાવાઝોડાથી આપણને એટલી બધી નુકસાની નથી થઈ, પણ અહીંયા તમે લિબિયાની અંદર જે વાવાઝોડું છે એમાં જોવું તો 5,300 લોકો છે, ઓકે, એના મૃત્યુ થઈ ગયા છે। પછી 10,000 લોકો છે એ હજી પણ મિસિંગ છે, લાપતા છે, અને 30,000થી વધારે લોકો છે એ વિસ્થાપિત થઈ ગયા છે। તો આ લિબિયાની અંદર આ વાવાઝોડું આવ્યું છે। ઘણા દેશોએ ત્યાં સહાયતા મોકલી છે। સહાયતા મોકલનાર દેશો છે, ઓકે, એમાં ઇજિપ્ત, અમેરિકા, જર્મની, ઇટલી, ઈરાક, કતાર, તુર્કી, આવા બધા દેશોનો સમાવેશ થાય છે। આ વાવાઝોડાનું નામ કોણે આપ્યું તમને એવું પણ પૂછે કે આ લિબિયાની અંદર જે ડેનિયલ વાવાઝોડું આવ્યું, આ ડેનિયલ નામ કોણે આપ્યું? તો કે ગ્રીસ નામના દેશ દ્વારા આ વાવાઝોડું આપ્યું છે, વાવાઝોડાનું નામ આપ્યું છે। ગ્રીસ એ જ દેશ છે કે જ્યાં 1896માં સૌથી પહેલા ઓલિમ્પિક ગેમ્સ છે એનું આયોજન થયેલું હતું। તો સૌથી પહેલા ઓલિમ્પિક ગેમ્સ છે ક્યાં રમાયા? તો કે ગ્રીસની રાજધાની એથેન્સમાં। ઓકે, બાકી અત્યારે ચર્ચામાં રહેલા વાવાઝોડા કહું હમણાં છેલ્લા એક જ મહિનાની અંદર, તો એક લેન નામનું વાવાઝોડું જાપાનમાં આવ્યું હતું, ખાનુન પણ જાપાનમાં આવેલું હતું, હાઈકુઈ નામનું જે વાવાઝોડું છે, ઓકે, તાઇવાનમાં આવ્યું હતું, સાવલા નામનું જે વાવાઝોડું છે એ હોંગકોંગ અને ચીન બંનેમાં આવ્યું હતું, ઇડલિયા નામનું વાવાઝોડું છે, ઓકે, એ અમેરિકાની અંદર આવ્યું હતું। તો આ બધા જ વાવાઝોડા હમણાં ન્યૂઝમાં રહેલા છે। હવે ક્યારેક ક્યારેક તમે વાવાઝોડાને સાયક્લોન નામથી પ્રોનાઉન્સિએટ થતા જોયું હશે, ક્યારેક ક્યારેક હેરિકેન કહેતા હોય, ક્યારેક ક્યારેક એને ટાઇફૂન કહેતા હોય। તો ક્યારેક સાયક્લોન કે ક્યારેક ટાઇફૂન કે, તો એનું કારણ શું, બરાબર? અને પાછા એના પણ અલગથી નામ હોય છે। તો એક સ્પેશિયલી કોઈ ક્ષેત્રના આધારે વાવાઝોડાને જે નામ આપવામાં આવેલા છે, બધાનો મિનિંગ છે વાવાઝોડું જ થાય, ઓકે। જેમ કે સાયક્લોન કયો તો સાયક્લોનનો અર્થ પણ વાવાઝોડું થાય, ટાઇફૂન કયો તો ટાઇફૂનનો પણ અર્થ વાવાઝોડું થાય, હેરિકેનનો અર્થ પણ વાવાઝોડું થાય। તો એને અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ ક્ષેત્રોમાં જે વાવાઝોડા આવે છે તો એને એ પ્રમાણે નામ આપ્યા છે। જેમ કે હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે વાવાઝોડા આવે છે તો એને આપણે સાયક્લોન નામથી ઓળખીએ છીએ। જેમ કે બિફોર જો આવ્યું હતું ત્યારે એમ કહેતા હતા આપણે કે સાયક્લોન આવ્યું, સાયક્લોન આવ્યું, બરાબર? તો એ સાયક્લોન એટલે મિનિંગ વાવાઝોડું જ થાય, પણ જે હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે વાવાઝોડા આવે એને આપણે સાયક્લોન કહીએ છીએ। ચીન સાગર અને પ્રશાંત મહાસાગરની અંદર જે વાવાઝોડાઓ આવે છે, બરાબર, એને આપણે ટાઇફૂન કહીએ છીએ, ઓકે। ત્યાર પછી કેરેબિયન સાગર અને એટલાન્ટિક મહાસાગરની અંદર જે વાવાઝોડા આવે છે, ઓકે, તો એને હેરિકેન કહીએ છીએ।
પશ્ચિમ આફ્રિકા દક્ષિણ સંયુક્ત રાજ્ય અમેરિકાની અંદર જે વાવાઝોડાઓ આવે છે એને આપણે ટોર્નાડો કહીએ છીએ, અને ઉત્તર પશ્ચિમી ઓસ્ટ્રેલિયાની અંદર જે વાવાઝોડા આવે છે એને બિલીબિલીજ કહીએ છીએ. હાલમાં જે રાષ્ટ્રીય વ્હીલચેર રગ્બી ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીતી લીધું છે? તો રાષ્ટ્રીય વ્હીલચેર રગ્બી ચેમ્પિયનશિપ મહારાષ્ટ્રે જીતી લીધી છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. મહારાષ્ટ્રે અત્યાર સુધીમાં આ 5મી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. અને ફાઇનલમાં કોણે હરાવ્યું મહારાષ્ટ્રે? તો કે ફાઇનલમાં કર્ણાટકને હરાવી રાષ્ટ્રીય વ્હીલચેર રગ્બી ચેમ્પિયનશિપનું ટાઇટલ મહારાષ્ટ્રે જીતી લીધું છે. આયોજન પણ મહારાષ્ટ્રના પુણેમાં થયું હતું. તો આયોજન કરનાર સ્થળ એ પણ મહારાષ્ટ્ર છે. ઓકે, અને વિજેતા પણ મહારાષ્ટ્ર છે. તો 5મી વખત અત્યારે મહારાષ્ટ્રે જીત્યું છે. બીજા ક્રમે કર્ણાટક છે. ત્રીજા ક્રમે કોણ છે? ત્રીજા ક્રમે છે બિહાર. તો આમાં ફર્સ્ટ 3 રેન્ક પણ તમે યાદ રાખી શકો છો. આમાંથી ક્યારેક જે સેન્ટેન્સ વાળા ક્વેશ્ચન આવે છે તો એમાં કામ લાગશે. હાલમાં જ કયા રાજ્યમાંથી ડોલમેન સાઇટ પર મહાપાષાણ કાળની ટેરાકોટાની મૂર્તિઓ મળી આવી છે? તો ડોલમેન સાઇટ છે, એક સ્થળ છે, કર્ણાટકની અંદર આવેલું છે. ત્યાં મહાપાષાણ કાળની ટેરાકોટાની મૂર્તિઓ મળી આવી છે. તમે ઇમેજમાં જોવો છો આ ટાઈપની ટેરાકોટાની મૂર્તિઓ છે કર્ણાટક રાજ્યમાંથી મળી આવી છે, ડોલમેન સાઇટમાંથી. ઓકે, તો ક્યાં આવ્યું છે? કર્ણાટક રાજ્યની અંદર દક્ષિણ કન્નડ જિલ્લો છે. ત્યાં મુદ બદ્રી પાસે મુદુકનાજે નામના સ્થળેથી છે એક મેગેલિથિક ડોલમેન સાઇટ આવેલી છે. ત્યાંથી આ મળી આવેલું છે. તો એક સેવાનિવૃત્ત પ્રોફેસર છે મુરુગેશી નામના, એમણે આ મૂર્તિઓ છે ઓકે એ ઈસવીસન પૂર્વે 800 થી 700 ના સમયગાળાની હોય એવું જણાવ્યું છે. ઓકે, એમના મત અનુસાર આ ઈસવીસન પૂર્વે 800 થી 700 ના સમયગાળાની હશે. કેવી રીતે ચેક કર્યું હોય? તો કે કાર્બન ડેટિંગ પદ્ધતિ છે બરાબર, એનાથી એમણે ચેક કર્યું હોય. ક્લિયર? તો અહીંયા મહાપાષાણ સંસ્કૃતિ છે. ઓકે, એની વાત કરીએ તો મહાપાષાણ સંસ્કૃતિ ના સમયની આ મૂર્તિઓ છે એવું કહેવામાં આવ્યું છે. તો આ મહાપાષાણ સંસ્કૃતિ છે ઓકે એ શેના માટે પ્રચલિત છે ઇતિહાસની અંદર? તો એ પોતાની દફન વિધિ અને લોઢાના ઉપયોગ માટે આ મહાપાષાણ સંસ્કૃતિ છે પ્રસિદ્ધ છે. એમના વિશે આપણે એટલું યાદ રાખશું. ભારતમાં ઇજનેર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? તો આજે છે 15 સપ્ટેમ્બર. આજે છે ઇજનેર દિવસ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે 15 સપ્ટેમ્બર 2023 ના રોજ ઇજનેર દિવસની ઉજવણી કરવામાં આવે છે. શા માટે? તો કે શ્રી મોક્ષા ગુંદમ વિશ્વેશ્વરાય છે, એમનો જન્મદિવસ હોય છે આજે. તો એમના જન્મદિવસને આપણે એન્જિનિયર દિવસ તરીકે ઉજવીએ છીએ. એમનો જન્મ 15 સપ્ટેમ્બર 1861માં થયો હતો અને એ ભારતના સૌથી પહેલા સિવિલ એન્જિનિયર બન્યા હતા. તો એની યાદમાં આપણે આ દિવસને એન્જિનિયર દિવસ તરીકે ઉજવીએ છીએ. મૈસૂર રાજ્યના 19મા દિવાન પણ હતા. ઓકે, અને એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે. 1954માં શરૂઆત થઈ અને એમને 1955માં જ્યારે બીજા ભારત રત્ન ડિક્લેર થયા ત્યારે મળેલા. મેક્સિમમ 3 વ્યક્તિને મળે બરાબર, અને 1954માં 3 વ્યક્તિને મળ્યો અને 55માં એમાંથી એકનો એમ વિશ્વેશ્વરાય છે એમને મળ્યો હતો. બાકી તેલંગાણા રાજ્ય પણ એન્જિનિયર દિવસ ઉજવે છે. એ 11 જુલાઈ ઉજવે છે. તો તેલંગાણા રાજ્ય છે ક્યારે ઉજવે એવું કદાચ પૂછી લે. ભારતમાં તો આપણને ખબર હોય 15 સપ્ટેમ્બરે, પણ તેલંગાણા રાજ્ય છે 11 જુલાઈએ ઉજવે છે. આ ધ્યાન રાખવું બરાબર. બાકી એમની અત્યારે 162મી જન્મ જયંતિ છે એ પણ યાદ રાખી લેશું. આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ ક્યારે ઉજવાયેલો? આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ પણ આજે જ છે 15મી સપ્ટેમ્બરે. 15 સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ હોય છે અને સૌથી પહેલી વખત આ દિવસ છે 2007માં ઉજવવામાં આવેલો હતો. આની થીમ છે એમ્પાવરિંગ ધ નેક્સ્ટ જનરેશન. આ 2023 માટેની થીમ છે એમ્પાવરિંગ ધ નેક્સ્ટ જનરેશન. સૌથી પહેલી વખત 2007માં 15 સપ્ટેમ્બરે દર વર્ષે ઉજવાય છે. વિશ્વ લિમ્ફોમા જાગૃતિ દિવસ ક્યારે ઉજવાય છે? આ પણ 15 સપ્ટેમ્બરે હોય છે. લિમ્ફોમા જાગૃતિ દિવસ, ઓકે, લિમ્ફોમા અવેરનેસ ડે. તો આ 15 સપ્ટેમ્બરે હોય છે અને આ કેન્સર જેવો એક પ્રકારનો રોગ છે. ઓકે, શું થાય? તો કે ગળામાં ગાંઠ થાય, ત્યારબાદ થાક લાગે, વજન ઘટે, આવા બધા લક્ષણો છે એના શરૂઆતના લક્ષણો છે. સૌથી પહેલી વખત આ 2002માં ઉજવાયો અને આની 2023 માટેની થીમ છે વી કાન્ટ વેઇટ ટુ ફોકસ ઓન અવર વેલબીંગ. તો આ એની થીમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ ભારતનો સૌ પ્રથમ મેડેટેક એક્સપો છે ઓકે એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? ભારતનો સૌથી પહેલો મેડેટેક એક્સપો છે એ ગુજરાતના ગાંધીનગરમાં થયો છે. તો ઘણી બધી અગત્યની ઇવેન્ટો છે એ ગુજરાતમાં થઈ છે. જેમ કે હમણાં તમને ખબર હોય તો જે સૌથી પહેલી ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિન છે
એ પણ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી. સેમિકોન ઇન્ડિયા સમિટ છે એ પણ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી. પછી એક ભારતની અંદર જે સૌથી પહેલું ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિન બને છે એ ગુજરાતના જામનગરમાં બને છે. ઓકે, તો આ ધ્યાન રાખજો. બાકી મેડટેક એક્સપો છે ગુજરાતના ગાંધીનગરમાં થયો, અને આ કોણે આયોજન કર્યું તો કે ડિપાર્ટમેન્ટ ઓફ ફાર્માસ્યુટિકલ છે એમણે આનું આયોજન કરેલું. સિમોના હેલેપ એમના ઉપર ડોપિંગના કારણે 4 વર્ષનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તે કઈ રમતના ખેલાડી છે? તો સિમોના હેલેપ છે, ઓકે, 4 વર્ષનો પ્રતિબંધ લાગ્યો છે. અને એ કઈ રમતના ખેલાડી છે? એ ટેનિસના ખેલાડી છે. ગ્રાન્ડ સ્લેમ હોય છે વર્ષની અંદર કુલ 4 ગ્રાન્ડ સ્લેમ આવે છે. કયા કયા છે? યુએસ ઓપન હોય છે, ઓસ્ટ્રેલિયન ઓપન હોય છે, ફ્રેન્ચ ઓપન હોય છે, અને એક હોય છે વિમ્બલ્ડન. તો કુલ આ 4 ગ્રાન્ડ સ્લેમ માંથી ટોટલ એમણે બે ગ્રાન્ડ સ્લેમના ટાઇટલ અત્યાર સુધી જીતેલા હતા. તો હવે એમના ઉપર 4 વર્ષનો પ્રતિબંધ લાગી ગયો છે. એ 2026 સુધી છે, બરાબર, એ ટેનિસ નહીં રમી શકે, કોઈ પણ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ નહીં થઈ શકે. કોણે પ્રતિબંધ લગાડ્યો તો કે આઈટીઆઈએ દ્વારા આ પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. આઈટીઆઈ કોણ છે તો કે ઇન્ટરનેશનલ ટેનિસ ઇન્ટિગ્રેટી એજન્સી. ક્યારે બની તો કે 2021માં જ બની. મુખ્ય મથક યુકેના લંડનમાં, એટલે કે યુનાઇટેડ કિંગડમના લંડનમાં આવેલું છે. ડોપિંગ કર્યું એનું કારણ શું તો કે પ્રતિબંધિત ડ્રગ્સનું સેવન કર્યું છે. ઓકે, તો એક ડ્રગ્સ હતું, લગભગ એમની એનિમિયાની સારવાર માટે લેવામાં આવતું હોય છે. તો એ ડ્રગ્સ છે, બરાબર, એ પ્રતિબંધિત ડ્રગ્સ હતું. તો એ ડ્રગ્સનું એમણે સેવન કરેલું, એના કારણે છે એમના ઉપર ડોપિંગના 4 વર્ષનું ડોપિંગ લાગ્યું. બરાબર. તો અમુક જ્યારે પણ કોઈ ખેલાડીઓ છે ઓલિમ્પિકમાં એમાં પાર્ટિસિપેટ થતા હોય ત્યારે અમુક ડ્રગ્સના સેવન ઉપર પ્રતિબંધ હોય છે. ઓકે, તો ક્યારેક ખેલાડીઓ છે પોતાની એનર્જીને બૂસ્ટ કરવા માટે આવા બધા ડ્રગ્સ લેતા હોય છે. તો એના કારણે આ ડોપિંગ છે લગાડવામાં આવે એમના ઉપર. ડોપિંગના કારણે પ્રતિબંધ લગાડવામાં આવે. બરાબર. તો સિમોના હેલેપ છે, એમણે અત્યાર સુધીમાં 2 ગ્રાન્ડ સ્લેમ જીત્યા હતા, અને હવે એમના ઉપર 4 વર્ષનો પ્રતિબંધ લાગ્યો છે. ઇમેજમાં જોઉં છું, આ છે સિમોના હેલેપ. ડોપિંગ વાળા ક્વેશ્ચન પણ જીપીએસસી ની અંદર ઘણી વખત આવતા હોય છે, બરાબર, તો એને પણ ધ્યાનમાં લેવા. ચલો વન લાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. થોડાક આજના દિવસમાં 4-5 ક્વેશ્ચન જોઈ લઈએ. તો વિશ્વાસ વિદુ સપકલ એ કયા દેશની અંદર ભારતના નવા રાજદૂત બન્યા છે? તો એ બોલિવિયાની અંદર ભારતના નવા રાજદૂત બન્યા છે. જંગલ જામી યોજના છે, ઓકે, હાલમાં જ મો જંગલ જામી યોજના આ કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? આ ઓડિશાની સરકારે શરૂ કરી છે. ઈસ્ટર્ન ઇકોનોમિક ફોરમ, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો સર્બાનંદ સોનોવાલ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. હેમિસ મહોત્સવ છે એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? તો આ લદ્દાખ ખાતે કરવામાં આવશે. અને લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નંદ બાબા દૂધ મિશન છે એની શરૂઆત કરવામાં આવેલી? તો આ ઉત્તર પ્રદેશ સરકારે નંદ બાબા દૂધ મિશન છે શરૂ કર્યું. બસ, તો અહીંયા 15મી સપ્ટેમ્બરના વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. મળીએ 16મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. થેન્ક યુ ફોર વોચિંગ.